પાડ્યો છે પ્રવીણ, તારા વહુડાનો હિસાબ સુધી જે જો પડ્યો ન્યાય તો મને નાખો રહ્યો તો મારું નામ એડી ના પડે, તારા પૈસા ફસવાના છે, તારો જમીન નો કટકો પડ્યો છે, રવળો નો ઘેર નો તાળો છે ધીએ તોડ્યો, એક દાડો શમશાન માં ઝઘડો પડ્યો, એ મોહણો માં ઝઘડા દાબી દાબી ભાઈ ના પડ્યા કે ના પડ્યા દાડે પ્રવીણ, એ દાડા ના વખા વેટાઈ ગયા, દાડા નો ગોમ નો ઘર આ ભાઈ મારા ચડી બધા વિરાણો ના વિરાણો, ગાડીઓ મોટી મોટી ગાડીઓ વેચી મારી, બાઇક વેચી મારે પ્રવીણ, એને કોઈ રાશિયું નહીં લ્યા, તમારી માતાઓ ના સુધી એવું થઈને ભૂલ્યું કે ભાઈ હેડવાનું કોઈ જતું નહીં, આ તો કોઈ ભૂવો મળે છે ને કોઈ ના મળે પ્રવીણ, હમું પાડી આલ્યું હે, ઘણું વેઠીના જ મોટા છો કે વેદના લઈને ફરો છો, પણ આથી તો ઝઘડા ઘડા છોડી દેજો, હું મેળડી મળવા આવો લ્યા, હે તમારી દશાન સાઈડમાં રાખો, હું મેળડી શીખો તો તમને ભેળી રાખો, અને જો મેળડી બે બુધો ભેગી કરીને લાવું, આ તમે બધો વેરાયેલો છો ઝઘડા, કદાચ પોત પોત દાડીને બે બે દાડે ઝઘડા તમારા ગરમ થઈ જાય પ્રવીણ, હાલે હે હાલે તમારો ઘર એ બાઠો મિત્રો રોસો પ્રવીણ, વાવો જઈએ ઝઘડા બધા થઈ છે ઘર ઘરો, પણ જોઈએ હું મેળડી કદાચ આવીશ, તમારો વગણો કદાચ આ સલીમપુર નું ગોદરું થોડી વાર હું મૂકીને આવે પ્રવીણ, તો તારો ઝઘડો પણ નહીં જાય, તારો દવા દવાનો હિસાબ હું મેળડી હોય ચાલુ પડે, તો તમે મન છે કે મુકતા નહીં, મેળડી તારા જાત્યો જાત તારા પોણગ્રામ મળી દી, તારો અવસર તને મન થાય તન થાય, તારા દશામાં સપનામાં જગાડ પ્રવીણ દાદાડી, એ દાદા તું અવસર કરજે, પુરાવાની બોલે ચિંતા ના કરતો, જો કદાચ મેળડી સાક્ષી સૂર્યના દેશ સાક્ષી તો હું ધરતી પર ના ઉતરું તો મારું નામ મેળડી ન પડે, તારો પુરાવો માજરો તો ના લઉં હે, તો તમે મેળડી મટી દઉં લ્યા, અને તારી દશા તો કદાચ પુરાવો ના તો તારી ભક્તિમાં કોઈ ખોટ છે, હું મેળડી કદાચ તું દાદ્યો દાદ તારા દીવા કર્યા છે, અગરબત્તી પ્રવીણ કરી છે, મારું મેળડીને એક વખત મોઢામાંથી નોંધ લીધું છે, તો તો પ્રવીણ તારો હિસાબ તારા પોણગ્રામાં ગોમો પાછો કરી આવ્યો છે, આ દવસર આદરવો છે પ્રવીણ, તારું નક્કી છે તારું મન મોટું છે, આજ કે પ્રવીણ આજ મન તનથી આવ્યો છે ને આવતી દશામ તો જે થવું થાય પણ મારો અવસર આદરવો છે પ્રવીણ, આવો મંથન તનથી તારો રાજી થઈને આવ્યો છે, તો આવતી દશામ તારો જયકારો થવા જોઈ લ્યા, હું પ્રવીણ એમ કહું છું તારો ઓહોડો આજ કદાચ મારા સલીમકોટ ના મંદિરે ઓગણાઈ પડ્યો છે, હે ઘણો પાડ્યો પ્રવીણ એકલા એકલા ઓગણ રોયા છે, શેઢર રોયા છે પ્રવીણ, આકાશમાં જોઈને વાદળો જોઈને રોયા લ્યા, શ્રાવણ મહિને દડો પાડ્યો નહીં, અને દશા મારા વર્તમ પણ ટોપો ટોપો તમે ઓહો પાડ્યો છે, એ તો હું બધા ખૂણા ખૂણા તમને જોયા છે લ્યા, પણ જોઈએ પ્રવીણ બધા દે ઊંઝણ હું મેળી 24 કલાક સેવા કરવા વાળી ભક્તિ ની માતા છે, ગમે જેવાના ઓટો મારો તો બધાનો દુઃખ જરૂર લે, હું મેળી માતા એમ કહું છું પડે, હે કિરણ બધો દેવ કદાચ ઊંઝો છે લ્યા, પણ હું તો ગાડો ઉગા રાતના 12 વાગે ત્યાં સુધી બધાને ખબર આપું, એટલે ગોમના શ્યામાળા નહીં એટલા તમારા સમસન ના શ્યામાળા લ્યા, હું તારા સમસન નો કહું તો તારે સમસન ની જગ્યા ભૂમિકા એ ઝઘડો તારો જબરદસ્ત છે તો પ્રવીણ, હે થયો કે ના થયો પ્રવીણ, ઓમ થયો કે ના થયો એમ કે તારો ઝઘડો સમસામાં જબરદસ્ત પડે હિજુ દાડે પ્રવીણ, અને આ દાડે બધું વેરવણ પ્રવીણ, પછી તો કોઈ હંપ્યું નહીં, કોઈ મેળાવો આવ્યો નહીં લે પ્રવીણ, પણ આ ઝઘડા થી બંધ થઈ જાય પ્રવીણ, જોજો પણ આ બે જણ કહી દઉં છું હું મેળડી, જો મારી ભક્તિમાં કદાચ કોઈ ખોટ હશે, તમારી તમારી ભક્તિમાં મારી શક્તિમાં કોઈ ખોટ રહી જાય, હે તો ગોડા થી કોઈના પર શંકા પદ ઝઘડા બાબત નામ ના લેતા, મૂઢામાં યાદ શબ્દ કોઈ કાઢતા ના દીકરા, જો હું મેળડી કહું છું જો દહ દાડા થોય તને દશામાં તને હાત દાડા નહીં બને, અને હું પોત દાડે તને પુરાવો આલ્યો કે ના આલ્યો, હે ગોડા તો થોડા થોડો પુરાવો આલું, પણ ભક્તિમાં થોડી ખોટ, તો ઘરમાં કોઈ પર અત્યાચાર થતો હોય છે, કોઈ પર બોલવાનું વધારે થાય પ્રવીણ, થાય કે ના થાય, થતું હોય મારી થતું હતો પ્રવીણ કે જે થતું છે એમ નહીં હોબડું, થાય છે ઝઘડા તારા ઘરમાં જબરા થયો છે, અપરાધ કોઈ પર થોય ના થોય હું મેળડી કહું છું ને ગોડા, તો તારી મેળડીએ કદાચ તારી શીખો તને પાડી છે, હું મેળડી ભેળી જતી છું, આ બે હંપેડી તો કદાચ લઈ જાઉં, હે પોણુદ્રામાં લઈ જાઉં, દશામાં જો મઢ મૂકી સાત પ્રવીણ, એ દાડા રાજી ખુશી લઈને જવાનું છે, ને એક પાછા બાર મૂકવાનું છે, માતાને ભોવાનથી નક્કી કરવાનું છે કે માતા ચીઓ મઢ ને ચીઓ જગ્યા, પાછા માતા તારી એ હલતી થાલે વડા, નકા આજ માતાનું જગ્યા ને પવિત્ર મઢ કોઈ હલવાનો નહીં પ્રવીણ, અને જો તારી શીખો તને કદાચ જો રોમ રોમ ખંભા કેવરાવ્યું હોય તો ધણી તું કદાચ લાવ્યો નહીં, આજ ભલે ના આવ્યો પણ જે દાડો પોણગ્રામાં તારી બેઠક રહે એ દાડા ધણી જો સધીએ કદાચ જો કદાચ તારી ઓગણાની શીખો તારે ભેળી રાખો, હે તારી બે બે કાળકાઓ ભેળી રાખો પ્રવીણ, તારા પેઢીની તળિયાનો અધીવ ભેળો રાખો, ને તારી શીખો તર જહું અને ગોગ અને બિહારના ધણીઓ જે મારા મહારાજ બેઠેલા એવા બધાને ભેળા રાખી પ્રવીણ, કોઈને ભૂલું નહીં લ્યા, કોઈનું પણિયારીઓ છોડવા નહીં કહી લ્યા માતામાં, અને બધાને ભેળા કરીને તો પ્રવીણ
આ વાતે જો અવસરમાં બધાને અવસરમાં બોલાય નખો અને રિહાલો કુટુંબ પણ તારા બેઠો છે એ ઘરોને હું મેળી ભેગો કરેલા જાતે જા તો મંજી લે કે તારા ઓગણ તારી દશા ભેળું મેં મેળી આવી તીલા સલીમકોટના ગોદરૂમ ઉચીન થોડી હા પ્રવીણ ઘણા અવસરની વાર જઈને બેઠા છો હા આવતી દશમ તમારું આયોજન હતું પણ મારી રજા નથી ભગવાનની એટલે પ્રવીણ તારું કોઈ હલ્યું નહીં પણ દીકરા તારું કદાચ હલ્યું તો નહીં પણ તારા બહાને કોઈ બધીજી જેવી કોઈ મુદ્દત રાશિ નથી મેં એટલે તું ફસાયેલો બહુ હતો આજની વેળા તારી તારીખ આવશે હા તારી તારીખે કદાચ તું અવસરમાં મળી જાય પ્રવીણ તારા પુરાવા મોટા મોટા સપનાના નહીં લોકોના હિત કરવાના જે દીકરા આશા લઈને માગવાને રાખતો ને રૂપિયાની લાલચ ના રાખતો તારું વેણ હાથવી નાખજે ગોળા તુજે કોઈ દાડે દુનિયામાં પાછો નહીં પડવા દેવા ઢોણો ફરવી તાર મુખામાં મૂકો કદાચ હે લોકો તને પૂછીને તને લેવા આવશે લ્યા પણ વેણ હાથવી નીકળવું પડશે ગોળા તો તારું કોણ થા હું મેળી કિરણી કહું છું તારું હોનારું 100,000 રૂપિયાનું વેણ પૂર હે તો કોણ થા લ્યા તારા 50,000 ઉભા રહી તો એ કોણ થવાનું માર માતાના રૂપિયાની જરૂર નહીં પ્રવીણ તારી જાતથી તારી મજૂરીથી દીવો બાળજે ગોળા આજ પોણું દ્રવમાં કોઈ જોડતું નહીં લ્યા આજ તો વર્ષોથી તાળો વળી ગયો છે ને વર્ષોથી ઘરમાં શિયાટોનો માલ ચોટી ગયેલો છે લ્યા હે આજ ઘરનો લેપણ આજ જો દેખોય જ કાચો પણ આજે લેપણ કોઈ થયું નહીં પણ પ્રવીણ આજે ઘર વેરાઈને આવ્યો છે દાણાનું બધાને ખબર છે પ્રવીણ દુનિયા ગોમો ફલાણું કે ઢેકણું સારું કે ખોટું કે છે પ્રવીણ ભાઈ હું મેળી કહું છું લ્યા સાચી વાત છે તુજે ગોડા ગોમ ખરાબ હોય કે છે સાચું કે છે તને સાચી વાત છે પણ તુજે બધો ને હંભી મળીને કોઈનો જીવ દુભાય વગર બધો નહીં થાય પ્રવીણ ભલે દુનિયા જેના કડવું બોલ કે બોલવા દેજે જો તો ધોળા દાળા તો દશામાં થઈને હું મેળી ભેળી થાય તો ગોમ નો હિસાબ ના ઉચ્ચ તો મારું નામ મેળી ના પડે હે તમને દુનિયા એમ કહેતી છે કે ફલાણું ઢેકણું આ થઈ ગયું પ્રવીણ હે પેલું થઈ ગયું પેલા મારી નો છે ને પેલા વાઢી નો છે પ્રવીણ હે આજ તો કદાચ કળક ગુવા છે કદાચ એવી કદાચ અપરાધ પડ્યા છે પ્રવીણ હે અને દુનિયા એમ કહેતી છે અને કાકા ભથરી જવા એમ કહેતા છે પ્રવીણ તો ભલે કહેતા જો તારી શીખો તને ઉભી રાશે હું મેળી જાતી જાત તને લેવા આવું અને તારા જેટલા ગોમના રિહાન બેઠેલો છે પ્રવીણ એક તો તારા દોકાન જમાડું તો મારું નામ મેળી ના પાડે હે તારો બધો રિહાયેલો અને કદાચ કુટુંબ બેઠો જાત બોલતો હોય નહીં હે તમે ઘેર જો એટલે ડોચો કાઢીને જોવી પ્રવીણ આ હોય કી કે ના કી પ્રવીણ રીહણે બેઠેલો લોકો રીહણે માતાઓ આગી કરી કે ના કરી આ તમારો ઘર વખાયના ધણીઓ રાજી પૂછી કરીને પ્રવીણ બધો રાજી ફરે છે લ્યા અને તમે આ બધા બધા રસ્તામાં ભીખ માજીને ફરો છો કિરણ હે ઘણા વર્ષોથી તમે કોટા વેણ્યા છી બોરી વેણ્યા છી પણ કોઈ દાડી થળ હોજ્યું નહીં પ્રવીણ અચ્યા દાળને ચીવું બોર છે ચીવું નહીં લ્યા આજે તમે જે હોજ્યું છે ઉપરથી જ હોજ્યું છે ને તો ફલવા જ્યાં નહીં તારી 71 હોજ્યા લઈ પ્રવીણ હે તારો ઘણો હારો હારો દીવ ઘણો હતો પણ લોકોએ ભૂવાયું તો કદાચ કોઈ રાશિયું નહીં પ્રવીણ ભાઈ જેટલા ભૂવા ફેવર્યા તો તને માથાનો ઝટ્યો ને એટલા તમે ભૂવા ફેવર્યા પ્રવીણ ફેવર્યા કે ના ફેવર્યા પ્રવીણ અને આ કાવતરોનો કાવતરો હોજી હોજીને પ્રવીણ થાચી ગયા પણ કોઈ પાટિયું બેહતું કર્યું નથી લ્યા પ્રવીણ જે હોય ને રવા દેજે તારી 71 ના કદાચ રાજી કરી મન રાજી કરી પોણદરા ની બેઠક લઈ જાડો પ્રવીણભાઈ અને તારી તો કદાચ બેઠક માં આવીશું બધાનો હક મેળવવા લાઈન તારી 71 ના ધૂણીને જાત કદાચ પૂછી લોય અને તારી મેળીએ કદાચ જો હસીન મારી 71 ને કહી દે કદાચ અવસર દડાડે પૂરો થાય તારો અવસર અધરાય તારો અવસર માં કોઈ રૂપિયો આપવાનો પ્રવીણ હું નહીં રાખું જો કદાચ ચડતી વેળા હું રાખું તો હું મેળી રાખો પડે હે કિરણજીના શ્યામાળાનો રસ્તો ના મળે એ મને મેળીને ટોકો પાડજો લ્યા જો હું રસ્તામાં રાતના ટોકો કર્યો છે આ રસ્તા મૂકો કદાચ તમારો કોટોનો ફાળો છે ને હિસાબ ના હોય તો મારો નામ મેળી ન પડે તમે તો રાતનો ટોકો પડે બીજો દે ઊંઝો હોય કિરણ અને જો મને મેળી ગમે તારા તું કદાચ ટોકો પાડો કોઈ દાડી અને જો કદાચ વગણ જોડે જો દોડી પડું તો તમારી મેળી ના કહેવાય પાડા હા તો તો પ્રવીણ તો તારા ઓગણે મેળી પૂછાતી છે કે નહીં પૂછાતી પ્રવીણ એ તો તને ખબર છે લ્યા પણ બધું ખાતું તારું અંદર એક કે હુંતાળી રાખો છો લ્યા પણ જો હું મેળી કદાચ તો તારા ઓગણા ભેળી મળે તો તારું 84 નું ખાતું એક બાજુ બેહે રાખો કિરણ તારું 84 નું ખાતું એક બાજુ બેહે હું મેળી કદાચ જો ફરી છે ને એટલા દુશ્મનો કદાચ તારા ઉપર લેબુ ટાળા હા લેબુ ટાળા પ્રમાણે થઈ ગયા અને આ વસ્તુ દોયડા બોયડા ઘણો કાવાદરો થઈ ગયો પણ તારી 71 કાબુ રાખ્યા જેટલો ના ઘેરે ગગત ઓગળી ગઈ 71 પહોંચી દી લ્યા કીધી પોદરા પોદરા પ્રમાણે હિસાબ લાય થી નથી લાય પણ પ્રવીણ કે દાડો વખોયો વેટાઈ ગયો કે તમારી માતાઓ જળી નહીં લ્યા આજ 71 એક સધી એક ગોગની જહોય દાડો સપનું કોઈ દાડે આલ્યું નહીં સાચું પડ્યું નહીં પેલા માતાને ટકોરો કરતા કોમ કરી દી આજ પ્રવીણ તમારા ઘરમાં કોઈ રાશિયું નહીં માતાએ એટલા ધણીઓ બધા રોડ પર રખાણે વેળાઈ
धड़ियन माताओं मनता हूँ मनी बारनी माताओं घरनी माताओं।